3 રૂપિયાથી શરૂઆત કરી હતી, આજે આટલી મોંઘવારીમાં 22 વર્ષ પછી હજી 10 રૂપિયા જ કિંમત છે વડાપાઉંની. મેઇન તો શું છે કે અહીંયા કોઈ બીજી વેરાયટી કાંઈ નથી હોતી. 10 રૂપિયામાં જે મુંબઈમાં જે રીતના મળતું હોય, સૂકી ચટણી, પુદીના ચટણી અને સાથે મરચા. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને. હું છું અત્યારે રાજકોટ શહેરમાં. એક્ઝેક્ટ લોકેશન તમને કહું ને તો આ ગોંડલ રોડ છે અને જૂનું સત્યવિજય આઈસ્ક્રીમ એક્ઝેક્ટ એની પાછળની સાઈડ ફેમસ વડાપાઉંમાં આવ્યો છું. અહીંયા આવવાનું મેઇન રીઝન તમને કહું, કાકા રોડ ઉપર બિઝનેસ કરતા, બેસીને વડાપાઉં ખવડાવતા. 3 રૂપિયાથી શરૂઆત કરી હતી, આજે આટલી મોંઘવારીમાં 22 વર્ષ પછી હજી 10 રૂપિયા જ કિંમત છે વડાપાઉંની. કેવું છે ટેસ્ટમાં એ તમને હમણાં અંદર ટેસ્ટ કરીને બતાવું. પણ મેઇન તો શું છે કે અહીંયા કોઈ બીજી વેરાયટી કાંઈ નથી હોતી. 10 રૂપિયામાં જે મુંબઈમાં જે રીતના મળતું હોય, સૂકી ચટણી, પુદીના ચટણી અને સાથે મરચા, આટલું જ આપવામાં આવે છે. હવે ટેસ્ટ કરીને તમને બતાવું. ચાલો શરૂ કરીએ. જો અત્યારે અહીંયા વડા બને છે, ટૂંકમાં મસાલો સ્ટફિંગ બધું રેડી છે, પણ અહીંયા આવી રીતના વાળી લે છે. કેટલા સમયથી તમે અહીંયા આવો છો? 8 વર્ષ થયા. 8 વર્ષથી આ વડાવાળું છું. આ અંદાજે કેટલા નંગ હશે? આ અંદાજે 700 નંગ હશે. 700 વડા થશે. મેઇન છે ઓનર અહીંના આ ભાઈ, એમના દીકરા હતા. કેટલા વર્ષ થયા તમને આ જગ્યાએ? આ જગ્યા ઉપર 6 વર્ષ થયા. હા, ગોંડલ રોડ ઉપર બાળ અદાલત પાસે બેઠો 17 વર્ષ ત્યાં બેઠો. ટોટલ 22 વર્ષ થઈ ગયા. હા, મને યાદ છે, હું અને મારા ફાધર ઘણીવાર આ ગોંડલ રોડ ઉપરથી નીકળતા ને તો ત્યાં નીચે બેસીને ખવડાવતા. અને કિંમત શું હતી ત્યારે? ત્યારે તો 5 રૂપિયા હતી. 5 રૂપિયા હતી. 5 રૂપિયા હતા. 10 રૂપિયાના 2 આપતા કે એવી રીતના હતું? 10 ના 2 જ આપતા. હા, એટલે 22 વર્ષથી એ ભાઈ ત્યાં બિઝનેસ કરતા. પછી 8 વર્ષથી સત્યવિજય આઈસ્ક્રીમની પાછળ આ શેરીમાં અહીંયા આવી રીતના બિઝનેસ કરે છે, રેકડી ઉપર. પહેલાં નીચે બેસીને બનાવતા વડા. તમે આટલા વર્ષથી ટૂંકમાં વડાપાઉં જ વેચો? વડાપાઉં જ વેચીએ, બીજું કાંઈ ખાલી વડાપાઉં. બરાબર. અને જોઈએ એમ જ ઉતારવાનું. હા, આ ભાઈની વાત એક સાચી છે. માનો કે અત્યારે જો આપણો વિડીયો ચાલુ છે, આપણે એવી રીતના ન હોય કે ભાઈ અંકલ અમે આવ્યા જ વિડીયો લેવા તો 1 યાર 15-20 નાખી દો. એ જો એમને મેં એની રીતે જેમ બનાવે છે એમ જ મેં બનાવવા દીધા. 6 કે 7 વડા નાખ્યા છે, ગરમ ગરમ જ ઉતારે. જે કોઈ બીટ આવે એની ગરમ ગરમ જ ખવડાવે. તમે શરૂઆત કરી ત્યારે 5 રૂપિયા જ કિંમત હતી, બરાબર? 3 રૂપિયા. ત્યારે 3 રૂપિયા. સૌથી પહેલા શરૂઆત 3 રૂપિયા. તો હું લગભગ ત્યારે ખાવા આવ્યો 1999 માં ચાલુ કર્યા હતા વડા. હા, 3 રૂપિયા ક્યાં સુધી કિંમત હતી? ત્યાં 2 વર્ષ લગીન. હા, 2 વર્ષ લગીન 3 રૂપિયા રાખ્યા. પછી 4 રૂપિયા કર્યા. હા, પછી 5 કર્યા, પછી 6 કર્યા, 7 કર્યા અને 8 કર્યા. છેલ્લે અહીંયા 2-3 વર્ષથી હું 10 માં વેચું. બરાબર. હજી 10 રૂપિયા કિંમત. હજી 10 રૂપિયા પહોંચ્યો 22 વર્ષની અંદર. અત્યારે સાથે છાશ ને સિંગ અને ખાલી વડાપાઉં. ખાલી વડા જોતા હોય 7 ખાલી વડાના 7 રૂપિયા ને વડાપાઉં જોતા હોય તો 10 રૂપિયા. ઓકે. બાજુમાં ભાઈ પાઉં જો કટ કરે છે, એમાં ચટણી લગાવશે અને પ્યોર મુંબઈ સ્ટાઇલ. કોઈ પણ નાના માણસ નહીં પરવડે. 2 વડાપાઉં ખાઈ લે, 20 રૂપિયામાં પેટ ભરાઈ જાય આરામથી. ટાઈમિંગ શું હોય કાકા આપણો? સવારે બપોરે 3 વાગે ચાલુ કરી છે. હા, અને સાંજે 8 સાડા 7 વાગે. 7:30 8 સુધી.
આ બધી જંગ ચાલુ થવા પહેલાંની તૈયારી છે. બ્રેડ કટ કરી નાખી છે, વડા અહીંયા વડાવા માંડ્યા છે. ટ્રાફિક થઈ જાય તો વાંધો ન આવે કા. આ ફુદીનાની ચટણી અને સૂકી ચટણી લસણ જો લાઈવ ગરમા ગરમ જેટલો ઓર્ડર આવે એ પ્રમાણે જ વડા બને રાખે. દરેક કસ્ટમરને લાઈવ ગરમ જ ખાવા મળશે. આ કેટલા નંગ નાખ્યા કાકા? 4, 5, 6 નંગ નાખ્યા. 6 નંગ નાખ્યા. કોઈ જરાક હોય એ પ્રમાણે નાખવાનું. હા હા. અત્યારે હજી સાંજના 5 જ વાગ્યા છે. 5 વાગ્યામાં લોકો આમ તો 4 વાગ્યાના આવવા માંડ્યા છે, પણ ઓમ જોઈને તો 6:30 પછી એટલી ભીડ હોય કે અહીંયા હું આવી રીતના શાંતિથી વિડીયો કદાચ ન બનાવી શકત. એટલું સારું કામકાજ છે આમનું. આ સાથે ચટણી અને કેચઅપ અને જો મરચાં કોઈને ખાવા હોય તો એ અવેલેબલ છે. રાજકોટમાં બહુ ઓછા ઓપ્શન એવા છે જે મારા ધ્યાનમાં હોય કે ભાઈ મારે ઓરિજિનલ ટેસ્ટ ખાવો હોય મુંબઈનો, તો એમાંની એક આ જગ્યા છે. અને અહીંની ખાસ વાત સૌથી અલગ કે ભાઈ 10 રૂપિયામાં આ ભાઈને પોસાઈ જાય અને ખવડાવે છે લોકોને. સરસ ભાઈ. આમ તો ઘણા બધા વર્ષથી હું ખાઉં છું અહીંયા, અને મારી એવી ઈચ્છા હતી કે રાજકોટના જે લોકોને ખ્યાલ ન હોય એને બી આ જગ્યા ખ્યાલ આવે. પરફેક્ટ લોકેશન તમને હજી એકવાર કહી દઉં છું. ગોંડલ રોડ ઉપર સત્યવિજય આઈસ્ક્રીમ એક્ઝેક્ટ એની પાછળની શેરીમાં આવે ફેમસ વડાપાવ. ટાઈમિંગ છે સાંજના 4 વાગ્યાથી રાતના 8 વાગ્યા સુધી. પોસિબલ હશે તો હું નંબર બી આપી દઈશ ભાઈનો, કોલ કરીને જરૂરથી આવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ શેર કરી દેજો. કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે રાજકોટમાં આ જગ્યાએ કોને કોને વડાપાવ ખાધા છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.